કેમ કે બા એટલે આખી રાત કઈ હાય હોય ને હળાક આખી રાત ન હોય આ પ્રોગ્રામ કા સાંભળવા જેવું હોય સંભળાય બસ રમવા જેવું તો રમી જાય ભાઈ કેમ કે આ દેવીના ઇતિહાસ દેવીની વાતો આ બે ભાઈઓ જ્યારે અમને ભેગા થયા ત્યારે ભાઈ એમ કે ભાઈ જગતની માતા અમારા જોધા બાપા હતા ને અમારે એની એકનું નામ છે બાપા આમ તો જગતની માતા એની માટે ધૂળ સેવા પડ્યા છે એની માટે વેળા એની પડી હતી મારા બાપ એ ભાઈ ફરી કે વાતો બંધ કરે ભાઈ 5 મિનિટ જોતા બાબા માટે દુઃખ સેવા પીડા હતા વેળા એની પડી હતી જોતા ઇતિહાસ તમે નો સાંભળો મારા બાપ જગતની માટે તમને ખબર ન હોય આજે દેવીના પ્રોગ્રામ કરી દેવીના રાગ વેળા કરીને એમના મને નથી બોલાવતા આ દેવીની વાતો સાંભળવા હતો અમે ભાઈ મને કહેતો હતો હૃદયભાઈ હમણાં મારી ગરીબની દેવી જન્મા ઉતરે છે મારી પાસે માયા નથી ધન દોલત નથી મારી પાસે કાંઈ નથી પણ મારે ભાવ છે મારે તમને બોલાવવા છે ભલામાં મેં કીધું ભાઈ જ્યારે હું દવાખાનાની મારી પાસે હતો ત્યારે મારી નાચો જગતની મારી પાસે રૂપિયા નહોતા દવાખાનાની મારી પાસે એક મારી નાચનો ભાવ મને આજો આવી ગયો છે રૂપિયા તો બધા મારા કામમાં ઘણી જગ્યાએ મળે છે પૈસા ઘણી જગ્યાએ મળે પણ અમુક ગરીબ માણસ દેવી પૂછતો ને મારા બાપ રૂપિયા ન કહેવાના હોય અને એના હૈયાની માતા બે ભાઈઓના હૈયાની માતાથી દેવી પાટીનો ભાવ સદ ભલામણ અને એક ભાવ અમારે જોધા બાપાના નામનો એક મારો બાપ જોશી હતો ને એ જેવું ગરીબ કેમ કે જગ્યા પાસેથી દેવીના ભાગલા પાડવા બેઠા કઈ ના આપણે વાત સાંભળીને જમીનના ભાગલા પડે ભાઈ ક્યાંક મકાનોના ભાગલા પડે ક્યાંક ખેતરવાડીઓના ભાગલા પડે કે દેવીના ભાગલા ન પડે આપણે આ ભોજન કોઈની મારી પાસે જોવા મળીને દેવીના ભાગલા પાડવા હા દેવીના ભાગ પાડવા બેઠા એક મોટો ભાઈ એક નાનો ભાઈ એમાં મારો બાપ જોજ્યો હતો ને હાથ વળાનો હતો ભલામણ એને દેવીની ગતિની ખબર નથી પડતી મામા એને દેવીની ગતિની ખબર નથી પડતી મારી દેવી હું છે મારી દેવીનું નામ હું છે ને ખબર નથી પણ જગતમાં ભાઈ ભાઈની મતમાં વિખવા થઈ ગયો ભાઈ દેવીના ભાગલા પાડવા બેઠો મોટો ભાઈ હતો ને એના ભાઈને માતા મારી ખુશીની વાણ હતી મારી બેસી મારી મેળવી ભલા મારા દેવીના પાના હોય જમીનના પાના નાખ્યા એમ દેવીના પાના નાખ્યા મારી ખુશીની વાણ હતી મારી બેસી મારી મેળવીનું પાનો ઓલો મોટો હતો એના ભાગમાં 3 ફેરું ગયું ત્યારે મોટો ભાઈ હતો ને એને શું કીધું મારે માની દેવી નહીં મારા બાપની દેવી પૂજવી છે તેથી મારો બાપ જોજ્યો હાથ વાળાનો હતો ને મારો બાપ જોજ્યો હાથ વાળાનો એને ખબર નથી દેવી શું કહેવાય મારી માં પોતીમાં હતા ને બાપની દેવી હારે લઈને આવ્યા હતા તેથી મારા બાપ જોજ્યા ને કીધું જોજ્યા હવે લઈ જાય મારી દેવીનો ભાગ તો લઈ જાય હવે મારી દેવીને ધક્કો માર્યો જ્યાં દેવીને ધક્કા માર્યા ને મારી નાચને ઉભા મળ્યા હા નજો મામા તો માણાને ધક્કો મારે તો માણામાં હે દેવી વહી જાય નબળો હોય ને નબળો થઈને કદાચ એને ધક્કો માર્યો તો નબળામાં હે દેવી વહી જાય પણ આ તો દેવીને ધક્કો માર્યો ભલા મારા દેવી ક્યાં ગઈ ઓલો હાથ વાળાનો જોજો હતો ને મારી માં
પોતે માએ કીધું દ્રશ્ય સત્ય મારી દેવીનો ભાગ અલા જગતની માતા કો મનસાનો ધક્કો મારે હાથ મારી દેવીનો ધક્કો મારે મારી દેવી હાથ ગોઠાવી બની કે મારી દેવીને લઈ ક્યાં જાવ હવે જગતની માતા મારો જોજો નંબર બધો મારો જોજેના ભાગમાં દેવી હતી આજ મારી દેવી નંબર બની કે આજ હું પોતાની નંબર બની મારો જોજો નંબર બન્યો મારી દેવી નંબર ના જો પણ ભલા ઓલો હાથ વાળાનો દીકરો ભલામાં એ હાથ વાળાના દીકરાનો રંગ કેટલાક થાય દેવીની જગ્યાએ માતા ભાગ પાડીને દેવીનો ભાગલો લેતા ગામના સુમારે મારી મા પોતીમાં પૂજ્યા ને એની હાથમાં આહુડા રોટી જાય મારી મા પોતી મારા બાપ જોશે આનું જોઈને માથે હાથ મૂકી જાય દેવીને ટકોરા માથે જાય મારી દેવી આજ મારી દેવી હોઈ ગઈ આ જગતની માતા મારી પોતરીના આહુડા મેં જોયા આજ મારા હાથ વળેના જોશે ને આહુડા મેં જોયા માં ગામના સુમારે જઈને એક ટકોરો મળ્યો તો હાથ વાળાનો જોયો તો આપણે એમ કે હાથ વાળાના દીકરા પાસે દેવી નો આવે અલ્લા જગતની માતા ધાનની દેવી નથી આ દેવી તો હજારની છે મામા જગતની માતા માથે પાઘડી બાંધ્યો મોટી મોટી મૂછી હોય એ દેવીનો ભૂવો થાય કાંઈ કામનો નહીં કારણ કે બધા માણસ એને ધૂળવાની ખબર હોય એને ખમા કેમ કેવી એને ખબર હોય પણ ઓલો હાથ વાળાનો દીકરો કદાચ જો દેવી એનું બાવનું સાધન મારી નાખી દેવી હાસી હા જગતમાં ઓલા ઝાડ હોય ને પુતાઈ જેવો રાજા હતો દેવી આગળ ઝાડ બન્યો દેવી એને શેત્યો મેઘ્યો ભૂવો હતો દેવી આગળ ઝાડ બન્યો દેવી એને શેત્યો દેતા દેવી આગળ ઝાડ બન્યા દેવી એટલે એને શેત્યા પણ મારો બાપ જોજો તો હજાર હતો તેની મારી બાપ પોતી મારે કીધું આજ મારો જોત્રીઓ હજારો પોતળી હજાર પણ મારી જેવી તું હજાર મારી જેવી તું હજાર આ જગતની માતા મારો જોત્રીઓ વિશ્વાસી બની ગયો મારી જેવી જાગે જા તમારા મને તમારા બાપ જોત્રીઓ પાસે આવી હો ખમા મારી પોતળી જાગે ખમા મારી વસ્તી ખમા એમ કીધું ને ખમા મારી વસ્તી એમ કીધું તો મારી મા પોતળી કે રે મારી જોતો ખરાબ જોજો નકલ છે જોજો નકલ છે અને ખમા કહેશો અને વસ્તી કહેવાય જાય તો તમારો મને તો મારા બાપ જોજો ના મુખે અમલ બોલ્યું પાડી કે મારો જોજો એક છે આજુબાજુની જગ્યાની માતા મારા જોજ્યાના નામનો અમર વ્યવહાર બાંધો મારી વસ્તી અને મારા જોજ્યાના વ્યવહારનો કડુકો ખાય અને જગ્યાની માતા જો વ્યક્તિના વિનો હો ન બનાવું ને એ તો તમારા જોજ્યાના ભાગને જીવી લઈ
સોસાયટી જીવીને સપનો મળે અને બધા તો હારા દર્શન હાજો હળકવા ન પાડો ને તો મને લાવણી પૂરીના સ્વામીની જીવી સોસાયટી જીવીને ફોટો નાખી દે જે સાંભળો તો મને મજા આવે. જય હિન્દ.